गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 विषय गणित मां चेप्टर 10 वर्तुळना प्रेक्टिस बुकना एक्जाम्पल शीखी रह्या छीए। तो चलो जोईए। हवे मित्रों, आपणे स्वाध्याय 10.1 नो पहला नंबर नो प्रेक्टिस बुक नो एक्जाम्पल शीखीए। तो मित्रों, पहला नंबर मां जुओ, पी केंद्र अने 10 सेमी त्रिज्या वाला वर्तुळनी बहारना बिंदु ए मांथी दोरेल स्पर्शक वर्तुळ ने बी मां स्पर्शे छे। जो पीए बराबर 26 होय तो एबी शोधो। मित्रों, आपणे एबी शोधवानुं अहींया कीधेलुं छे, एटले पहला तो पी केंद्र वाळुं एक वर्तुळ लई लईए। आ आपणुं पी केंद्र वाळुं वर्तुळ बरोबर। पछी शुं कहे छे जुओ, 10 सेमी त्रिज्या वर्तुळनी बहारना बिंदु ए, એટલે બહારના ભાગે અહીંયા મિત્રો આ રીતે એ બિંદુ આવેલું છે। આ એ બિંદુ, એમાંથી દોરેલ સ્પર્શક વર્તુળને બીમાં સ્પર્શ કરે, એટલે આમાંથી આ રીતે આપણે સ્પર્શક દોરી દઈએ। આ બહારનું બિંદુ એ, આ સ્પર્શક વર્તુળને બી બિંદુમાં છેદે છે। चलो पच्चीस कहे पी ए बराबर 26 सेमी। हवे मित्रों आकृति में जोईए तो आ पी ए आमा अने एनु माप आपणे आप्युं छे 26 सेमी बरोबर। अने आ स्पर्शक अने आ पी केंद्र, ए बी अने पी जॉइंट करिए तो आ लंब बन्यो कहेवाय, अने त्यां काटखूणो बने। અને આ થઈ તમારી વર્તુળની ત્રિજ્યા, અને ત્રિજ્યાનું માપ તમને આપેલું છે 10 સેમી। તો અહીંયા આપણે લખી કાઢીએ આ માપ તમારું 10 સેમી। હવે જો આ રકમની અંદર તમારે શોધવાનું શું છે, એબી, એટલે આ માપ આપણે શોધવાનું છે। ક્લિયર? તો હવે અહીંયા લખવું પડે પહેલા કે બી કેન્દ્રિત વર્તુળમાં, વર્તુળમાં આપણી પાસે કઈ કઈ વસ્તુઓ છે, તો પીબી બરાબર એ શું છે, ત્રિજ્યા, અને ત્રિજ્યાનું માપ આપણી પાસે છે 10 સેમી। ત્યારબાદ આપણી પાસે પીએ આવ્યા છે, પીએ બરાબર 26 સેમી, અને આપણે શોધવાનું શું છે, એબી, એબી બરાબર આપણે શોધવાના છે। તો હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે સ્પર્શક વર્તુળ જોડે જે ખૂણો બનાવે એ ખૂણો કેવો હોય, કાટ ખૂણો હોય। એટલે આપણે અહીંયા લખવું હોય તો લખી શકાય કે પીબી રેખાખંડ લંબ એબી રેખાખંડ, આ રીતે પણ લખી શકાય। આ પીબી રેખાખંડ લંબ શું થાય, એબી રેખાખંડ બરોબર। માટે આપણે અહીંયા ત્રિકોણ પીબીએ માં માપ ખૂણો બી બરાબર કેવો થાય, 90। માટે પાયથાગોરસ પ્રમેય મુજબ સૂત્ર લખીએ આપણે, કર્ણનો વર્ગ, એટલે આકૃતિમાં જુઓ મિત્રો, કર્ણ એટલે પી એ થાય, તો અહીંયા આપણે લખી કાઢીએ પી એ સ્ક્વેર બરાબર આ ત્રિજ્યા એટલે બાજુ થાય, તો પી બી સ્ક્વેર અને વત્તા એ બી સ્ક્વેર। ચાલો, એટલે આ તમારું પાયથાગોરસ પ્રમેયનું સૂત્ર થયું। હવે પી એ એટલે 26 નો વર્ગ, અને બરાબર પી બી એટલે 10 નો વર્ગ, અને વત્તા એ બી સ્ક્વેર આપણે શોધવાના છે। હવે મિત્રો, 26 નો વર્ગ એટલે 26 × 26 કરીએ તો 0 2 6 12 2 4 5 6 6 36, 6 2 12 3 15, 8 6। તો મિત્રો અહીંયા કેટલા આવ્યા, 5 ને 2 કેટલા થાય, અહીંયા 7 થાય, અને 5 ને 1 6, તો અહીંયા આપણી પાસે વધ્યા કેટલા, 676 આવ્યા, અને 10 નો વર્ગ એટલે 100 થાય, અને એ બી સ્ક્વેર થાય। હવે મિત્રો આ જે 100 છે એને બરાબરની આ બાજુ લઈ દો, તો 676 - 100 બરાબર એ બી સ્ક્વેર,
माटे एबी स्क्वायर बराबर बाद बाकी करिए तो मित्रों 576 आवे। माटे एबी बराबर आ वर्ग काढ़ी नाखीए तो पहली बाजू शू थाय वर्गमूल थाय तो वर्गमूल में आपणे अहींया लखीए 576 माटे एबी बराबर 576 नो वर्गमूल मित्रों केटलू थशे 24 सेमी थाय એટલે કે 24 × 24 કરીએ તો 576 મળે। તો નીચે જવાબ કરીને મિત્રો તમારે બોર્ડમાં ખાસ લખવાનું કે જીવા એબી ની લંબાઈ બરાબર સોરી જીવા નથી પણ એબી ની લંબાઈ બરાબર 24 સેમી થાય। તો મિત્રો આ રીતે આપણો એક્ઝામ્પલ અહીંયા પૂરો થયો। નેક્સ્ટ વિડિયોમાં નવા એક્ઝામ્પલ સાથે પાછા ફરી મળીએ છીએ। ત્યાં સુધી ગુડ નાઈટ ફ્રેન્ડ્સ।